नमस्कार विद्यार्थी मित्रों, वनिताबेन बी भंडेरी, श्रीमती डीएचके मुंगला कन्या विद्यालय तिरोल। आज आप गुजराती विषय में एकम बे समास अने तेना प्रकारों एनो अभ्यास करीशुं। आगळ जोईए तो समास कोने कहेवाय, समास एटले शुं, जेना पर अर्थनो आधार होय एवा बे के तेथी वधारे पदों एटले के शब्दों जोड़ाईने एक पद के शब्द बने तेने समास कहे छे। कोई वधारे अर्थवाळा बे शब्दों जोड़ाईने एक पद बने के एक शब्द बने तेने आपणे समास कहीए छीए। समासना घणा बधा प्रकारो छे, जोईए तो पहेलो प्रकार छे द्वंद्व समास, तत्पुरुष समास, त्रीजो मध्यम पदलोपी समास, चौथो द्विगु समास, पांचमो उपपद समास, छठो कर्मधारय समास अने सातमो बहुव्रीही समास। आ बधा ज प्रकारोने आपणे विस्तारथी जोईए। द्वंद्व समास कोने कहीशुं तो अहीं मैं एनी व्याख्या अने एना उदाहरणों आपेला छे ए आपणे समझीए। जे बे के बे थी वधु पदों समान मोभो धरावता होय एवा पदोना बनेला समास ने द्वंद्व समास कहे छे। मानो के बन्ने पदों छे ई समान मोभो धरावता होय, समान हक धरावता होय, समान मुख्य होय तेवा पदोने आपणे द्वंद्व समास कहे छे। आवा पदोने अने, के, अथवा जेवा संयोजक थी विग्रह थाय छे अने आ समास छे ई सर्व प्रधान छे। अहींया मैं उदाहरण आपेलू छे तो हाथ पग एनो विग्रह करती वक्ते आपणे अने पदनो उपयोग करवो पड़े छे। हाथ अने पग, हार जीत, हार के जीत, अन्न पाणी, अन्न अने पाणी, बे चार, बे अथवा चार। આગળ એમના ઉદાહરણો જોઈએ તો મેં અહીંયા સમાસના શબ્દો રાખેલા છે, તમે જુઓ ચીજ વસ્તુ, દાળ ચોખા, રાત દિવસ, બે ચાર, જીર્ણ શીર્ણ, સૌમ્ય રોદ્ર, જવા આવવાના, ભણવા ગણવાની, હાથ પગ, તડકો છાંયડો, વેર છેલ, સેવા પૂજા, આનો તમે સરળતાથી વિગ્રહ કરી શકો છો। હવે બીજો પ્રકાર જોઈએ તો તત્પુરુષ સમાસ, જે બે પદો વચ્ચે વિભક્તિ સંબંધ હોય તેવા પદોના બનેલા સમાસને તત્પુરુષ સમાસ કહે છે। જો બે પદો વચ્ચે વિભક્તિ સંબંધ રહેલો છે તેવા સમાસને આપણે તત્પુરુષ સમાસ કહેવામાં આવે છે। તત્પુરુષ શબ્દ છે એ તમારા પેપરમાં તમને જોડણીમાં પૂછાય છે, તો એની જોડણી સાચી કેમ લખવી એ મેં અહીંયા લખેલું છે। તત્પુરુષ સમાસમાં પૂર્વપદ ગૌણ અને ઉત્તરપદ પ્રધાન હોય છે। આ સમાસ એક પદ પ્રધાન છે। આ સમાસ એક એવો છે કે એમાં પૂર્વપદ છે એ ગૌણ હોય અને ઉત્તરપદ પ્રધાન હોય છે। ઉત્તરપદની સાથે પૂર્વપદ જોડાયેલું હોય છે એટલે એક પદ પ્રધાન સમાસ કહેવાય છે। અહીંયા મેં ઉદાહરણો એમના જોઈએ તો આપેલા છે ધર્મનિષ્ઠા, ધર્મમાં નિષ્ઠા, ધર્મ પ્રત્યે નિષ્ઠા, માનવ સેવા, માનવની સેવા, જન્મદાતા, જન્મનો દાતા, વિદ્યાભ્યાસ, વિદ્યા માટે અભ્યાસ। અહીં પ્રત્યય છે, પ્રત્યે ની નો માટે એ મેં વિભક્તિ પ્રત્યય અહીંયા મૂકીને સમાસનો વિગ્રહ કર્યો છે। હવે આપણે એના ઉદાહરણો થોડાક જોઈએ તો સૂર્ય મંદિર, પ્રયોગશાળા, મધ્યાહન, પદભ્રષ્ટ, દેવ મંદિર, અન્યાય, મીઠી કણ, કાર્યકુશળ, રાવણવધ, મૂડીરોકાણ, દુર્ગંધ, નિંદ્રાવશ, સત્યાગ્રહ, સ્વર્ગસ્થ, ગિરીશૃંગ અને વ્યવહાર કુશળ, આ બધા જ શબ્દોનો તમે સરળતાથી વિગ્રહ કરી શકો છો અને તત્પુરુષ સમાસમાં વિભક્તિ પ્રત્યયો મૂકવાના હોય છે। આગળનો પ્રકાર જોઈએ તો મધ્યમ પદલોપી સમાસ, હવે આ પ્રકાર નામ જ એવું કહી દઈએ છે, મધ્યમ એટલે વચ્ચે, પદ
એટલે પદ અને લોપી એટલે લુપ્ત થયું, વચ્ચેનું પદ લુપ્ત થયું તેવો સમાસ. જે બે પક્ષો વચ્ચે વિભક્તિનો સંબંધ હોય પણ સમાસનો વિગ્રહ કરતી વખતે ઉમેરવા પડતા પદોનો લોપ થયો હોય તેવા સમાસને મધ્યમ પદ લોપી સમાસ કહીએ છીએ. જો વચ્ચેનો પદ લોપ્ત થયો હોય અને તેને ઉમેરવા પડતા જ એનો વિગ્રહ થતો હોય એવા વિભક્તિ સંબંધ રહેલા હોય એવા સમાસને મધ્યમ પદ લોપી સમાસ કહીએ છીએ. અહીંયા મેં ઉદાહરણ આપેલા છે ઘોડા ગાડી. ઘોડા અને ગાડી બંને અલગ અલગ શબ્દો છે. એના વચ્ચે વળી ચાલતી, ઘોડા વડે ચાલતી ગાડી. મેઘધનુષ, મેઘ અને ધનુષ અલગ શબ્દ છે. એનો વિગ્રહ કરીએ તો મેઘને કારણે રચાતું ધનુષ. મયુરાસન, મયુરની આકૃતિવાળું આસન. જીવનશૈલી, જીવન જીવવા માટેની શૈલી. દીવાસળી, દીવો પ્રગટાવવા માટેની સળી. અહીંયા મધ્યમપદ લોપી સમાસના થોડાક ઉદાહરણો છે, હું વાંચું છું. ખાદી ભંડાર, ભજનાનંદ, ઈજન સાગ, ઘોડાગાડી, લોકવાયકા, દીવાદાંડી, ભાડા વખત, ભાડાખત, ભજન મંડળી, જીવનશૈલી, આગ ગાડી અને મર્મવચન. હવે આગળનો પ્રકાર જોઈએ તો દ્વિગુ સમાસ. સાવ ઈજી અને સહેલો પ્રકાર છે, જેમાં પૂર્વપદ સંખ્યાવાચક વિશેષણ હોય તેવા પદોને કર્મધારય અથવા તો દ્વિગુ સમાસ કહીએ છીએ. દ્વિગુ સમાસ છે એ આપણે જોઈ લઈએ તો કર્મધારયનો એક પ્રકાર છે, પણ અહીંયા મેં તમને અલગ આપેલો છે, જેમાં પૂર્વપદ એટલે કે પહેલું જ પદ છે એ સંખ્યાવાચક ક્રમ દર્શાવતું હોય તેવા પદને દ્વિગુ સમાસ કહેવામાં આવે છે. આ સમાસ છે એ એક પદ પ્રધાન સમાસ છે. નવરાત્રિ, નવ છે એ સંખ્યા બતાવે છે, નવરાત્રિનો સમૂહ. સપ્તપદી છે, સપ્ત એટલે સાત, ત્રિકોણ એટલે ત્રણ, પંચતંત્રમાં પંચ એટલે પાંચ, દ્વિગુણ, આ બધા જ સંખ્યાવાચક વિશેષણ બતાવે છે. આગળ જોઈએ તો એમના મેં અહીંયા ત્રણ પ્રકાર મૂકેલા છે, ખાદી ભંડાર, ચાતુર્માસ અને પચેન્દ્રિય. આગળ આપેલું છે ઉપપદ. ઉપપદ સમાસ છે એની વ્યાખ્યા જોઈએ તો જે પદો વચ્ચે કોઈકને કોઈક વિભક્તિ સંબંધ હોય અને ઉત્તર ક્રિયાધાતુ હોય તેમજ સામાસિક શબ્દો વાક્યમાં બીજા કોઈ પદના વિશેષણ તરીકે આવે તે સમાસને ઉપપદ સમાસ કહે છે. જો ઉત્તર પદ છે એ ક્રિયાધાતુ બતાવે છે અને વચ્ચે વિભક્તિ સંબંધ રહેલો છે, બીજું પદ છે એ વિશેષણ તરીકે પણ આવે છે, તેવા સમાસને આપણે ઉપપદ સમાસ કહેવાય છે. માનો કે ઉદાહરણ આપેલું છે કે નર્મદા. નર્મ એટલે કે આનંદ આપનાર. આપનાર છે એ ક્રિયાધાતુ છે અને વિશેષણ પણ છે, એટલે એ સમાસને આપણે અન્ય પદ પ્રધાન સમાસ કહીશું. પદ્મિની એટલે કે પદ્મમાં રહેનાર, છેલ્લે ક્રિયાધાતુ બતાવે છે. સત્યવાદી, સત્ય બોલનાર. સર્વજ્ઞ, સર્વને જાણકાર. અહીંયા આપનાર, રહેનાર, બોલનાર, જાણનાર એ ક્રિયા દર્શાવે છે. એમના ઉદાહરણો જોઈએ તો ઉપપદ સમાસના ઉદાહરણો છે મહારાજ, વૃદ્ધાવસ્થા, મહારાત્રી, કવિવર, અદમુઆ, અમૃતબાહુ, પિતાંબર, કાજળ કાળી, મહોત્સવ અને બાળવી. આગળનો પ્રકાર જોઈએ તો કર્મધારય સમાસ. આગળ આપણે એનો એક પ્રકાર જોઈ ગયા દ્વિગુ સમાસ, એનો આ કર્મધારય સમાસનો તે પ્રકાર છે. હવે આ સમાસને ઓળખીએ તો જે સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદના વિશેષણ તરીકે કામ કરતું હોય, પૂર્વપદ છે એ ઉત્તરપદના વિશેષણ તરીકે કામ કરતું હોય તેવા સમાસને કર્મધારય સમાસ કહે છે. આ સમાસ એક પદ પ્રધાન છે. પૂર્વપદ છે એ ઉત્તરપદના વિશેષણ તરીકે કામ કરે છે. અહીંયા ઉદાહરણ આપ્યું છે કે મહાન સિદ્ધિ, મહાન એવી સિદ્ધિ, સિદ્ધિ છે એ ઉત્તરપદ છે, મહાન એ એમના વિશેષણ તરીકે
काम करे छे। काजळ काढी काजळ जेवू काढो, वाग बाण वाणी रूपी बाण, निष्ठान निष्ठ तेवू अन्न, नालायक लायक नथी ते। એમના થોડાક ઉદાહરણો જોઈએ તો અમૃત મીઠું, પીતાંબર, કાજળ કાળી, મહોત્સવ, બાળ વય વગેરે એમના ઉદાહરણો છે। આગળ જોઈએ તો છેલ્લો અને સમાસનો પ્રકાર છે બહુવિહી સમાસ। એની વ્યાખ્યા થોડીક અટપટી છે, છતાં આપણે એને જોઈ લઈએ કે જે બંને પદો વચ્ચે વિશેષણ વિશેષ્ય સંબંધ હોય, ઉપમાન અને ઉપમેય સંબંધ હોય અથવા પરસ્પર સંબંધ હોય અને તેથી બનેલા સામાસિક પદનો પ્રયોગ વાક્યના અન્ય પદના વિશેષણ તરીકે થાય ત્યારે બહુવ્રીહી સમાસ કહેવાય છે। આ સમાસ છે એ અન્ય પદ પ્રધાન સમાસ છે। આ સમાસમાં જેનું, જેની, જેના, જેમાં, જેને, જેનાથી, જેના વડે, જેના માટે, જેમાંથી એવા જે સર્વનામના કોઈ એક રૂપનો પ્રયોગ કરવામાં આવે છે। હવે બહુવ્રીહી સમાસમાં વિશેષણ વિશેષ્ય સંબંધ હોય, હવે અહીંયા બે નવા શબ્દ આવ્યા છે, ઉપમાન અને ઉપમેય। એ બંને શબ્દ તમે અલંકાર ભણી ગયા હોય તો એમાં આનો ઉપયોગ થયો છે અને એમાં તમને સમજ આપેલી છે। જે કર્તા છે એ ઉપમાન છે અને જેની સાથે સરખાવ્યું છે એ ઉપમેય છે। એ સંબંધ હોય, પરસ્પર સંબંધ હોય તેવા બંને સામાસિક પદોનો પ્રયોગ થયો હોય તે અને અન્ય પદ છે એ વિશેષણ તરીકે કામ કરે છે ને નીચે એના પ્રત્યયો પણ મેં આપેલા છે, તેના દ્વારા વિગ્રહ થાય છે। એના ઉદાહરણ જોઈએ, પાણી પંથો, પાણીના જેવો છે પણ જેનો તે, એટલે અશ્વ। પાણીના વિશેષણ તરીકે તે શબ્દ વપરાય છે। ઉદગ્રીવ, ઊંચી છે ગ્રીવા જેની તે, અબળા બળ નથી જેનામાં તે, મહાબાહુ મહાન છે જેના બાહુ તે, દશાનંદ દસ છે આનંદ જેના તે। અહીંયા જેનો, જેની, જેનામાં, જેના, જેના જેવા પદો દ્વારા આપણે બહુવ્રીહી સમાસનો વિગ્રહ કર્યો છે। હવે એના થોડાક બીજા ઉદાહરણો જોઈએ કે મુસળધાર નિર્મળ, બળભાગ્યો અતિથિ, અબળા નિર્દય, ચિત્રયાલ વ્યર્થ અને એકરાલ વગેરે બહુવ્રીહી સમાસના ઉદાહરણો મેં આપેલા છે, તેનો વિગ્રહ તમે આસાનીથી કરી શકો છો। વિદ્યાર્થી મિત્રો, અહીંયા સમાસ અને તેના પ્રકારોનો અભ્યાસ આજે આપણે અહીંયા કર્યો, મને આશા છે કે તમને સમજાઈ ગયું હશે। થેન્ક યુ।